स्वामी नारायणाय नमः। पुरुषोत्तम पधारिया सर्वे अवतारना आधार अगणित जीव आ जगत ना ते सहुनी ले जैम अर्क ने उगवे करी रहे नहीं अणु अंधार तैम सहजानंद सूर्य थी तैम सहजानंद सूर्य थे जन पाम्या सुख अपार। सहजानंद स्वामी महाराज जनी जय। निष्कुणानंद स्वामी नु आ मंगलाचरण छे। स्वामीए पुरुषोत्तम प्रकाश ग्रंथ लख्यो एमा जेम एक सूर्य होय एनी अनंत किरणों प्रकाश थाय अने ए प्रकाश थी समग्र जगत उपर अजवाड़ू छाई जाए एम स्वामीनारायण भगवान रूपी सूर्यनो उदय आ पृथ्वी पर थयो। एने कहे पुरुषोत्तम पधारिया सर्वे अवतारना आधार अगणित जीव आ जगतना ते सहुनी लेवा सार। ए पुरुषोत्तम नारायण जे सर्व अवतारना कारण छे सर्व कारणना कारण छे सर्व सुखना कारण छे एवं एक तत्व आ पृथ्वी पर प्रगट थयुं। एक शा माटे प्रगट थयुं तो के अगणित जीव आ जगतना ते सहुनी लेवा सार। जेम कोई बहु मोटो सर्जन होय डॉक्टर होय ए बहु मोटी हॉस्पिटल में ए सर्विस आपता होय तो बधा पेशंट ने जोए जे पेशंट ने जे दवा योग्य होय एनी दवा करे एम स्वामीनारायण भगवान आ पृथ्वी पर प्रगट थया। एमनी साथे अनंत मुक्तो आ पृथ्वी पर पधार्या एमणे केटलाय जीवना दुख दूर कर्या। ए समय जे हतो ए बहु ज कपरो काळ हतो। ए समयमां कोई कल्चरनी व्यवस्था नहोती कोई सिविलाइजेशन नहोतुं। ए वखते स्वामीनारायण भगवान आ पृथ्वी पर प्रगट थया अने जे काठी दरबार होय ए गाम वच्चे चाल्या जाय अने भालो राखे काठी होय भालो आड़ो राखीने आम चाले तो आगळ जे चालतो होय एने पेली भालानी अणी वागे तो पेलो सहज रिक्वेस्ट करे बापू जरा भालो सीधो करो तो अणी वागे नहीं। तो पहली एक संस्कृत में सरस श्लोक संभळावे ने पछी एम के भालो आंधळो छे तू आंधळो छू। आ कल्चर हतुं ए समयमां। एवा समयमां स्वामीनारायण भगवाने એવા કેટલાય જીવને હાથમાં માળા પકડાવી એ પુરુષોત્તમ નારાયણનું કામ છે। જેમ અર્કને ઉગવે કરી રહે નહીં અણુ અંધાર। અર્ક એટલે સૂર્ય, સૂર્ય ઉગે એટલે એમ કે સહેજ પણ અંધારું રહે નહીં। તેમ સહજાનંદ સૂર્યથી જન પામ્યા સુખ અપાર। એમ ભગવાન સ્વામિનારાયણ રૂપી સહજાનંદ સ્વામી રૂપી સૂર્યનો પ્રકાશ ઉદય
આ પૃથ્વી ઉપર થયો ને એનાથી અનેક જીવ સુખને પામ્યા. આ બધી વસ્તુને આપણે સમજીએ છીએ, પરંતુ એ જે તત્વ આ પૃથ્વી ઉપર પ્રગટ થયું એનો યોગ કરે તો જ એનું સુખ તમને પ્રાપ્ત થાય. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, કલ્પતરુ સર્વના સંકલ્પ સત્ય કરે, પાસે જઈ પ્રીતસુ સેવે જ્યારે. એમ કે કલ્પતરુ હોય એમ કે બધાના સંકલ્પ સત્ય કરે, પણ એના સાનિધ્યમાં જાય કોઈ ને એની ત્યાં આગળ બેસે તો એના સંકલ્પ સત્ય કરે, એમ સ્વામિનારાયણ ભગવાન એમના આકારનો આશ્રય જે જીવ કરે એ જીવને એનું અજ્ઞાન દૂર થાય, એનું દુઃખ દૂર થાય, એને જ્ઞાનની દિશા મળે. ઘણા બધા એના આસ્પેક્ટ છે ભગવાનના. સ્વામિનારાયણ ભગવાન એનો આશ્રય કરો તો માત્ર ને માત્ર એ કલ્યાણની વાત નથી, એ LIC ની પોલિસી જેવું છે ભાઈ. જીવન કે સાથ ભી ઓર જીવન કે બાદ ભી. એટલે સ્વામિનારાયણ ભગવાન એનો આશ્રય કરો તો તમે જ્યારે જીવતા હોય ત્યારે એની શિક્ષા પત્રી એના વચન પ્રમાણે જો તમે જીવન તમારું જીવો તો જીવતા પણ તમને સુખ આપે, અને જ્યારે તમારી આંખ મીચાય ત્યારે એ ભગવાન સ્વામિનારાયણ તમને લેવા આવે છે. આ ભગવાને એશ્યોરન્સ આપ્યું બધાને, અંતકાળે મારા જનને જરૂર મારે આવવું, બિરુદ મારું બદલે નહીં એમ સહુને જણાવવું, એમ સ્વામિનારાયણ ભગવાને વચન આપ્યું. અને એ વચનને આધારે કેટલાય જીવ ભગવાનના ધામને જાય. એ ભગવાનનો જેને આશ્રય કર્યો એમ કે દેહ છતાં દુખિયા નહીં મૂવા પછી જાવું બ્રહ્મમોલ, દેહ છતાં એને દુઃખ ના હોય, અને જ્યારે મરવાનો થાય ત્યારે જે બીજા ગમે એવા હોય મૂછ ઉપર લીંબુ લબડાવતા હોય પણ મૃત્યુનો સમય આવે ત્યારે બધાના ટાયરમાંથી હવા નીકળી જાય. કેમ કે જ્યારે મૃત્યુ સમય આવે એટલે માણસ ફૂટેલી કારતૂસ જેવો હોય છે. એમ કે જ્યારે જન્મ થાય ત્યારે કોઈ પણ જીવાત્મા પરમાત્માના એક અંશ સાથે જન્મે છે. એટલે એમ કે મમૈવાંસે જીવ લોકે જીવભૂત સનાતન, જ્યારે કોઈ પણ જીવ આ પૃથ્વી ઉપર આવે તો એક પરમાત્માની શક્તિ એના સંચય સાથે આવે છે. પરંતુ એ જ્યારે પૃથ્વી પર આવે પછી એના ચારે બાજુ એની ઇન્દ્રિયો, એનું અંતઃકરણ, એની બુદ્ધિ એને જગત તરફ લઈ જાય છે. એટલે એ જેની એનર્જી જે છે બહારના ક્ષેત્રમાં ફ્લો થવા માંડે, એટલે પરમાત્મા તરફ એની ગતિ થતી નથી. એટલે જ્યારે મૃત્યુ સમય આવે ત્યારે બધી દારૂગોળો ખલાસ થઈ ગયો હોય, ભગવાને મોકલ્યો કંઈક પાવર સાથે પણ એની એનર્જી બીજે ખર્ચાઈ ગઈ. એટલે વાત સમજવાની કઈ છે કે ભગવાન સ્વામિનારાયણ એ સૂર્ય ઉદય થયો, પણ જ્યારે સૂર્યનો ઉદય થાય તો ઘુવડ હોય એમ ના દેખાય પાછું, બીજા બધા પ્રાણી પક્ષીને દેખાય પણ એ ઘુવડને દેખાતું નથી. કેમ? એવી રીતના જેને અંધકાર છાયો, જેના જીવનની અંદર પરમાત્માનો યોગ નથી, સત્પુરુષનો સંબંધ નથી, એવા જીવ ભગવાન તરફ ગતિ કરી શકતા નથી.